વર્તમાન સમયની અંદર તમે શું કરો છો કે બાળક જ્યારે સ્કૂલે જાય એની ઈચ્છા ન હોય એને જબરદસ્તી દૂધ પીવડાવો છો. જ્યારે ભજીયા બનાવો છો ત્યારે ચણાનો લોટ તેલમાં જાય છે અને જ્યારે પુડલા બનાવો છો ત્યારે તેલ ચણાના લોટ ઉપર આવે છે. આપણે વર્તમાન સમયમાં બટેકાને એટલા બદનામ કરી નાખ્યા છે કે ના પૂછો વાત. બટેકા જરા પણ ખરાબ નથી. બટેકાને ખોટી રીતે ખાવા ખરાબ છે. ફ્રેન્ચ ફ્રાયના કોઈ નુકસાન નથી, એ ભરપૂર માત્રામાં ખાવા છે, પરંતુ બટેકા નથી ખાવા. આવું કેવી રીતે ચાલશે? પરંતુ જ્યારથી આ ફ્રેન્કી આવી આપણા ઘરમાંથી ધીરે ધીરે આલુ પરોઠા લુપ્ત થવા લાગ્યા. બટેકાની અંદર વોટર કન્ટેન્ટ ખૂબ મોટા પ્રમાણમાં હોય, પાણી તત્વ ખૂબ મોટા પ્રમાણમાં હોય. જ્યારે તમે બટેકાને બાફો છો ત્યારે એની અંદર જળ તત્વની માત્રા ઘટી જાય છે ને એ પચવામાં હળવા થઈ જાય છે, લઘુ થઈ જાય છે. તમારે ખાસ સમજવું જોઈએ કે બજારની અંદર જે કોઈ લોટવાળી વાનગી નાખવામાં આવે છે તેમાં મમ્મી જે કંઈ ઘી કે તેલ વાપરે છે તેવું ઘી તેલ નથી વપરાતું. બજારમાં વેચાતી તમામ એ વાનગી કે જેને ફ્રાય કરવામાં આવે છે અને ખાસ કરીને બેકરી પ્રોડક્ટમાં મોણ આપવા માટે જે ઘી વાપરવામાં આવે છે એ બે જ વિકલ્પ આ લોકો પાસે છે. પહેલા નંબરનો વિકલ્પ એટલે પામ તેલ છે, જે આરોગ્યનો સત્યાનાશ કરે છે. બીજા નંબરનો વિકલ્પ આપણે ખાસ સમજવો જોઈએ, આ બધા જે જાનવરો આટલી મોટી સંખ્યામાં કતલખાનાઓમાં કપાય છે એની ચરબીમાંથી મટન ટેલો નામનું ઘી બને છે અને આ બધું જ ઘી મોટા પ્રમાણમાં બેકરી પ્રોડક્ટોમાં વપરાય છે. 45 વર્ષની નીચેની ઉંમરના લોકોને ક્યારેય હૃદય રોગનો હુમલો આવે નહીં, પરંતુ હવે આવવા લાગ્યો છે. એના કારણે જાગૃતતા આવે એટલા માટે સ્વાનંદ પરિવાર દ્વારા નિશાળોમાં, સ્કૂલમાં બાળકોને આરોગ્ય ક્ષેત્રની માહિતી આપવામાં આવે છે. પેરેન્ટ્સોને આરોગ્ય ક્ષેત્રની માહિતી આપવામાં આવે છે કે બાળકોને બજારમાં વેચાતી ઘાતક વસ્તુ કેટલી હદે નુકસાનકારક સાબિત થાય છે. તેની અંદર એટલી હદે ઘાતક કેમિકલો નાખવામાં આવે છે, પ્રિઝર્વેટિવ નાખવામાં આવે છે. આ પેકેટ ફૂડને સુંદર બનાવવા માટે ઘાતક રસાયણો અને કલરોનો ઉપયોગ કરવામાં આવે છે. આ તમામ માહિતી વર્તમાન સમયમાં સ્વાનંદ પરિવાર દ્વારા બાળકો સુધી પહોંચે, પરિવારો સુધી પહોંચે, માતાઓ બહેનો સુધી પહોંચે એવો પૂરો પ્રયત્ન કરવામાં આવે છે. પરંતુ તુરંત એક પ્રશ્ન ઊભો થાય છે કે આ બધી વસ્તુ બાળકને ન ખવડાવીએ તો શું ખવડાવી? તો આજના વિડીયોમાં વિસ્તારથી આપણે વાત કરવી છે કે બજારના પેકેટ ફૂડની કમ્પેરિઝનમાં ઘરે આપણે કેવા એવા શ્રેષ્ઠ નાસ્તા બનાવીએ જે બાળકને સ્વાદ પણ આપશે અને નિરોગી પણ રાખશે. ચણાના લોટની જે વિવિધ વાનગીઓ બને છે તેમાં સૌથી પહેલા નંબરની કોઈ વાનગી હોય ને તે પુડલા છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે જ્યારે કોઈ પણ બાળક 14 વર્ષથી નાનું છે ત્યારે તેના શરીરની અંદર કફ ડોમિનેટ વધારે હોય છે. વર્તમાન સમયની અંદર તમે શું કરો છો કે બાળક જ્યારે સ્કૂલે જાય એની ઈચ્છા ન હોય એને જબરદસ્તી દૂધ પીવડાવો છો. આ આદત બાળક માટે મહાઘાતક સાબિત થાય છે, કારણ કે સવારના સમયની દરમિયાન બાળકને દૂધની નથી જરૂર. સવારના સમય દરમિયાન એવી વાનગીની જરૂર છે જે પચવામાં હળવી હોય, થોડી ડ્રાય હોય, સરળતાથી પચી શકે એવી હોય. અને એવી વાનગીમાંથી સૌથી પહેલા નંબરની વાનગી જે બાળકને નાસ્તામાં રૂપે તમે આપી શકો, લંચ બોક્સમાં પણ ભરી શકો, એ વાનગી એટલે શું? ચણાના લોટના પુડલા. કારણ કે આપણે બધાએ જ સમજ્યું હશે કે જ્યારે ભજીયા બનાવો છો ત્યારે ચણાનો લોટ તેલમાં જાય છે અને જ્યારે પુડલા બનાવો છો ત્યારે તેલ ચણાના લોટ ઉપર આવે છે. ચણાના લોટની વાનગીમાં સૌથી પહેલા નંબરની વાનગી પુડલા જ્યારે તમે બનાવો છો ત્યારે એ ઓછા તેલથી બની જાય છે અને ઓછા તેલથી બનેલા ચણાના લોટના પુડલા બાળકને ભાવે છે અને સૌથી વધારે ઇઝીલી પચી જતા હોવાના કારણે બાળકના શરીરમાં શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ ઊભી થવા જ નથી દેતું. હવે જ્યારે તમે ચણાના લોટના પુડલા બનાવો છો ત્યારે તમે એમાં સિઝનના શાકભાજી પણ નાખો છો, મેથી પણ નાખો છો, કાંદા લસણ જો તમે ખાતા હશો એ પણ નાખતા હશો, અને સૌથી મહત્વનું તેમાં નાખવું જોઈએ એ એટલે કાળા મરી. ભગવાને બાળકનું શરીર એવું બનાવ્યું છે કે 14 વર્ષની નાની ઉંમરના બાળકોને ક્યારેય કબજિયાત ના થાય, પરંતુ હવે ખૂબ થવા લાગી છે, કારણ કે આપણે બાળકને ખૂબ બારીક લૂંટની વાનગી, મેંદાની વાનગી, બજારમાં પેકેટ ફૂડ ખૂબ ખવડાવવા લાગ્યા. એના વિકલ્પ રૂપે જો ચણાના લોટની બનેલી આ તમે પુડલા બાળકને ખવડાવશો તો બાળકને કબજિયાત જેવી સમસ્યા ક્યારેય પણ થશે નહીં. બીજા નંબરની વાનગી એટલે મગના પુડલા. તો જેવી રીતે આપણે ચણાના પુડલા બનાવીએ છીએ તેવી રીતે મગના પુડલા પણ બાળકોના ભોજનમાં આપણે નાસ્તાના વિકલ્પ રૂપે જરૂર ખવડાવવા જોઈએ. બાળકોને નાસ્તામાં વિવિધ પ્રકારની જે વાનગી આપવાની છે તેમાં ત્રીજા નંબરની વાનગી એટલે પરોઠા. આપણે વર્તમાન સમયમાં બટેકાને એટલા બદનામ કરી નાખ્યા છે કે ના પૂછો વાત. બટેકા જરા પણ ખરાબ નથી. બટેકાને ખોટી રીતે ખાવા ખરાબ છે. ફ્રેન્ચ ફ્રાયના કોઈ નુકસાન નથી, એ ભરપૂર માત્રામાં ખાવા છે, પરંતુ બટેકા નથી ખાવા. આવું કેવી રીતે ચાલશે? બટેકાની અંદર મોટા પ્રમાણમાં ફાઈબર છે. બટેકાની અંદર પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ વગેરે પ્રકારના ખનિજ તત્વો પૂર્તિ કરવાના તમામ ગુણો બટેકાની અંદર છે. એટલા માટે આલુ પરોઠા બાળકોને જરૂર ખવડાવજો, લંચ બોક્સમાં જરૂર ભરી આપજો. કારણ કે ખાસ સમજવું છે
કે 14 વર્ષથી નાના જે કોઈ બાળકો હોય એના શરીરની અંદર મસલ્સ ગ્રોથ થતો હોય, તેની હાઈટ વધતી હોય, એટલા માટે એને મેંદાની વાનગી નથી આપવાની, પરંતુ એને ઘઉંની વાનગી જરૂર આપવાની છે. એટલા માટે આપણે રોટલીના લોટને વણીને, બટેકાને બાફીને, એની અંદર તમામ પ્રકારના મરી મસાલા નાખીને, એનો વઘાર કરીને, એને રોટલીના લોટમાં લગાવીને, સરસ વણીને, ઓછા તેલથી બનેલા આજે આલુ પરોઠા ખવડાવતા હતા ને, બાળકોને ખૂબ સ્વાદિષ્ટ લાગતા હતા. પરંતુ જ્યારથી આ ફ્રેન્કી આવી, આપણા ઘરમાંથી ધીરે ધીરે આલુ પરોઠા લુપ્ત થવા લાગ્યા. પંજાબની અંદર આજે પણ જાઓ, સવારના નાસ્તામાં એ લોકો લંચ બોક્સની અંદર બાળકોને આલુ પરોઠા ખવડાવે છે, અને આલુ પરોઠા લંચ બોક્સની અંદર ભરીને ગ્રીન ચટણી સાથે પેક કરીને એ બાળકોને આપે છે, અને એ બાળકો આપણી કરતાં વધારે સ્વસ્થ છે. પરંતુ આપણે શું છે, બાળકોને ફ્રેન્કી ખવડાવી છે, આપણે સડી ગયેલા નૂડલ્સ બાળકોને ખવડાવવા છે, પરંતુ બટેકા નથી ખવડાવવા. બટેકાની અંદર વોટર કન્ટેન્ટ ખૂબ મોટા પ્રમાણમાં હોય, પાણી તત્વ ખૂબ મોટા પ્રમાણમાં હોય. જ્યારે તમે બટેકાને બાફો છો ત્યારે એની અંદર જળ તત્વની માત્રા ઘટી જાય છે, ને એ પચવામાં હળવા થઈ જાય છે, લઘુ થઈ જાય છે. બજારમાં વેચાતી વેફર જે છે એ કાચી જ્યારે તળવામાં આવે છે, બજારમાં વેચાતી ફ્રેન્ચ ફ્રાય છે સીધી કાચી તેલ સાથે સંયોજિત કરવામાં આવે છે, અને ત્યાં સુધી તળવામાં આવે છે કે જ્યાં સુધી બટેકાની અંદર રહેલું પાણી તેલ સાથે બળીને બિલકુલ નષ્ટ ના થઈ જાય. અને આટલી મોટા પ્રમાણમાં તેલ સાથે સંયોજિત થયેલી વેફરો, ફ્રેન્ચ ફ્રાયો બાળકોને જ્યારે તમે ખવડાવો છો ત્યારે બાળકના શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ ખૂબ વધે છે, અને નાની નાની ઉંમરના બાળકોને પણ હૃદયરોગનો હુમલો આવે છે. તો બટેકા ખરાબ નથી, પરંતુ ખોટી રીતે બટેકા ખાવા ખરાબ છે. હવે જ્યારે તમે આલુ પરોઠા બનાવો છો તો કાચા બટેકા વાપરો છો? નહીં. બટેકાની અંદર ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો છે, જો બટેકાને બાફીને ઉપયોગ કરવામાં આવે તો. ચોથા નંબરની બાળકો માટેની શ્રેષ્ઠ વાનગી એટલે ઘઉંના કકરા લોટથી બનેલી ઘી અથવા તો તલના તેલ સાથે સંયોજિત થયેલી સુખડી. બાળકો માટે સુખડી એક શ્રેષ્ઠ વિકલ્પ છે નાસ્તાના રૂપે. બાળકો જે 14 વર્ષથી નાના છે એમના શરીરની અંદર મધુર રસ પણ થોડા પ્રમાણમાં જવો જોઈએ, અને ઘઉંની વાનગી પણ થોડા પ્રમાણમાં જવી જોઈએ. ઘઉં જરા પણ ખરાબ નથી. આપણા આયુર્વેદિક બધા જ ગ્રંથોમાં ઘઉં ખાવાનું સૂચન કરવામાં આવ્યું છે, પરંતુ આપણે શું કરીએ, ઘઉંને ખૂબ બારીક દળી નાખીએ, એને મેંદાની વાનગી બનાવીને આપણે ખાઈએ, ત્યારે ઘઉં ખરાબ છે. મિલેટ્સ પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ, પરંતુ જ્યારે બાળકનો મસલ્સ ગ્રોથ થઈ રહ્યો છે, હાડકાં વધી રહ્યા છે, ત્યારે કકરા લોટથી બનેલી ઘઉંની વાનગીમાંની શ્રેષ્ઠ વાનગી સુખડી એટલે જરૂર ખવડાવવી જોઈએ. જો તમે ઈચ્છતા હો કે તમારો બાળક જે કંઈ ભોજન લઈ રહ્યું છે તે ભોજનનું સારી રીતે પાચન થાય, અને આપણે જે કંઈ ભોજન લઈએ છીએ આપણા શરીરમાં જઈને 7 ધાતુમાં ડિવાઈડ થાય છે, રસ, રક્ત, માંસ, મજ્જા, મેદ, અસ્થિ, શુક્ર, તમામ ધાતુઓ સારી રીતે બની શકે, તો તમારા બાળકના ભોજનની અંદર નાસ્તાના વિકલ્પ રૂપે એવી કોઈ વાનગી ખવડાવો કે જેની અંદર ગોળનું સંયોજન થતું હોય. એ વાનગી શું? એટલે સુખડી. ખાંડના વિકલ્પ કરતા સૌથી શ્રેષ્ઠ કોઈ વિકલ્પ હોય તો તે ઘઉંના લોટથી બનેલી ગોળથી સંયોજિત થયેલી સુખડી છે, જરૂર ખવડાવવી જોઈએ. પરંતુ એમાં એક પ્રશ્ન છે કે ઘી શુદ્ધ મળતું નથી, ઘી સારું આવતું નથી, બાળકને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા સતાવતી હોય તો શું ઘીની વાનગી બાળકને ખવડાવી શકાય ખરી? એના વિકલ્પ રૂપે તમે તલના તેલની સુખડી પણ બનાવી શકો. કારણ કે જ્યારે લોટ, ગોળ, તેલનું સંયોજન થાય છે, અથવા તો લોટ, ગોળ અને ઘી એની સુખડી બનાવો છો ત્યારે પચવામાં થોડી ગુરુ થઈ જાય છે, ભારી થઈ જાય છે, અને સરળતાથી પચી શકે, બાળકના શરીરની અંદર પાચન થઈને હિમોગ્લોબિન બનાવી શકે, પાચન થઈને ફોસ્ફરસની, કેલ્શિયમની, આયરનની ઉણપની પૂર્તિ કરી શકે. એટલા માટે પ્રાથમિક આવશ્યકતા છે કે આ સુખડીનું પાચન સારી રીતે થવું જોઈએ. તો પાચન સારી રીતે થાય એના માટે શું કરવાનું છે? એમાં થોડી માત્રામાં સૂંઠ એડ કરી દો. સૂંઠ જ્યારે કોઈ પણ વસ્તુ સાથે મિક્સ થાય છે ત્યારે એ ભારેમાં ભારે ભોજનને પણ પચવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. જો તમને ઘીમાં પ્રશ્નાર્થ હોય, શુદ્ધ ઘી ન મળતું હોય તો જરા પણ લઘુતા ગ્રંથિ બાંધવી નહીં. તલના તેલની પણ સુખડી બની શકે, સ્વાદિષ્ટ લાગી શકે, અને તે બાળકને તમે જરૂર ખવડાવી શકો. 5મા નંબરની બાળકોના નાસ્તા માટે આપવાની સૌથી શ્રેષ્ઠ વાનગી એટલે ઘરે બનાવેલી નાનખટાઈ. થોડા પાછળ જાઓ. આપણે જ્યારે નાના હતા અને દિવાળીનો તહેવાર આવતો હતો એટલે મમ્મી શું કરતી હતી, ઘરેથી લોટ લઈ જતી હતી, ઘરની જ ખાંડ હતી, ઘરનું જ ઘી હતું, આપણે બેકરી વાળા પાસે જતા હતા, આપણી વસ્તુ એને આપતા હતા, અને એક વાનગી બનાવીને આપણે લઈ આવતા હતા, એટલે નાનખટાઈ. દિવાળીના તહેવારોમાં આપણે બધા લોકો આ નાનખટાઈ ખાતા હતા અને કોઈને કઈ સમસ્યા ન થતી હતી. પરંતુ વર્તમાન સમયમાં માખણિયા બિસ્કિટ આવી ગયા, બેકરી વાળા નાનખટાઈ બનાવવા લાગ્યા, એ સરળતાથી ઉપલબ્ધ થઈ ગયું, એટલે આપણે ઘરે બનાવેલી નાનખટાઈનો કોન્સેપ્ટ લગભગ હવે શૂન્ય થઈ ગયો. તો આ પરંપરા ફરીથી ઊભી કરી શકાય.
તો શું કરવું જોઈએ? તમારે ઘઉંનો લોટ લેવો જોઈએ, પરંતુ તેની અંદર એક લોટ બીજો મિક્સ કરવો જોઈએ જે બાળકો માટે ખૂબ ફાયદાકારક છે, તે એટલે રાગીનો લોટ. વર્તમાન સમયમાં મિલેટ્સના ખૂબ ગુણગાન ગાવામાં આવે છે, પરંતુ બાળકો માટે સૌથી કોઈ સારા મિલેટ્સ હોય એટલે રાગી. રાગી થોડી ઉષ્ણ છે. બાળકો જે કંઈ હોય એ કફ પ્રધાન વધારે હોય, એના શરીરની અંદર થોડું એવું કંઈ અનાજ જાય જે પચવામાં થોડું હળવું હોય, સ્વભાવે ઉષ્ણ હોય, કે જેની અંદર ફાઈબર વધારે માત્રામાં હોય, હિમોગ્લોબિન ને આયરનની પૂર્તિ કરતું હોય, આવું કોઈ પણ અનાજ એટલે રાગી. તો શું કરવું જોઈએ? માનો કે તમારે 3 કિલો નાનખટાઈ બનાવી છે, તો શું કરવું જોઈએ? 500 ગ્રામ તમે ઘઉંનો લોટ લઈ લો, 500 ગ્રામ તમે તેમાં રાગીનો લોટ મિક્સ કરી દો, થોડી માત્રામાં ઘી લઈ જાઓ, થોડી માત્રામાં દળેલી સાકર લઈ જાઓ, એમાં સ્વાદ પ્રમાણે તમે એલચી નાખી શકો, બીજા પ્રકારના મરી મસાલો નાખી શકો, ખૂબ સ્વાદિષ્ટ લાગે એટલા માટે તજ નાખી શકો, તમાલપત્ર નાખી શકો, જાયફળ નાખી શકો, જાવિત્રી નાખી શકો. આવા તમામ પ્રકારના મરી મસાલો એની અંદર થોડું એડ કરવામાં આવે તો આ નાનખટાઈ ખૂબ સ્વાદિષ્ટ બને છે. તમારે ખાસ સમજવું જોઈએ કે બજારની અંદર જે કોઈ લોટવાળી વાનગી નાખવામાં આવે છે તેમાં મમ્મી જે કંઈ ઘી કે તેલ વાપરે છે તેવું ઘી તેલ નથી વપરાતું. બજારમાં વેચાતી તમામ એ વાનગી કે જેને ફ્રાય કરવામાં આવે છે અને ખાસ કરીને બેકરી પ્રોડક્ટમાં મોણ આપવા માટે જે ઘી વાપરવામાં આવે છે, એ બે જ વિકલ્પ આ લોકો પાસે છે. પહેલા નંબરનો વિકલ્પ એટલે પામ તેલ છે, જે આરોગ્યનો સત્યાનાશ કરે છે. બીજા નંબરનો વિકલ્પ આપણે ખાસ સમજવો જોઈએ. દુનિયાની અંદર સૌથી વધારે કતલખાના ચાઇનામાં, અમેરિકામાં, બ્રાઝિલમાં અને ચોથા નંબર ઉપર ભારત દેશ આવે છે. આટલી મોટી સંખ્યામાં પશુઓનો કતલેઆમ થાય છે, માંસ ખવાઈ જાય છે, ચામડું વેચાઈ જાય છે, હાડકાં વેચાઈ જાય છે, પરંતુ જાનવરોના જે આંતરડા છે તેની અંદર જે ચરબી છે સીધું કન્ઝપ્શન એનું નથી થતું. તો આ બધા સડી ગયેલા આંતરડા ભેગા કરવામાં આવે છે, બોઇલરમાં નાખીને ગરમ કરવામાં આવે છે અને એની અંદરથી જે ચરબી નીકળે છે એ ચરબી હવે બેકરી પ્રોડક્ટોમાં ઘીના વિકલ્પ રૂપે વપરાય છે. આપણા જે મહાનગરો છે, સુરત છે, વડોદરા છે, રાજકોટ છે, અમદાવાદ છે, આ બધા મહાનગરોની અંદર તમને જાણીને આશ્ચર્ય થશે, 150 થી 150 રૂપિયે કિલો ઘી મળે છે. આ 150 થી 150 કિલો ઘી ક્યાંથી આવે છે? આ બધા જે જાનવરો આટલી મોટી સંખ્યામાં કતલખાનાઓમાં કપાય છે એની ચરબીમાંથી મટન ટેલો નામનું ઘી બને છે અને આ બધું જ ઘી મોટા પ્રમાણમાં બેકરી પ્રોડક્ટોમાં વપરાય છે. તો તમામ માતા પિતાને વિનંતી, તમારું બાળક આ ચરબીનું ઘી ડાયજેસ્ટ નહીં કરી શકે. નાની નાની ઉંમરના બાળકોને જે તમે બેકરી પ્રોડક્ટો ખવડાવો છો એ બાળકોના આરોગ્યનું સત્યાનાશ નોતરે છે. તો ફરીથી પરંપરા ઊભી કરો. જે બિસ્કિટ, જે નાનખટાઈ દિવાળીમાં બની શકતી હતી તે બધી જ ઋતુઓમાં બની શકે. 6થા નંબરની વાનગી જે બાળકોને નાસ્તામાં વિકલ્પ રૂપે આપણે જરૂર આપવી જોઈએ તે એટલે રાજગરાની ચીક્કી અને રાજગરાના લાડુ. યાદ કરો કે જ્યારે ગણપતિ બાપ્પાનો તહેવાર આવતો અને એ તહેવારોમાં સૌથી વધારે પ્રસાદમાં મોદક બાદ કોઈ પ્રસાદ જે ગણપતિ બાપ્પાને ધરવામાં આવતો તે એટલે રાજગરો. રાજગરાની અંદર ભરપૂર પ્રમાણમાં ફોલિક એસિડ હોય છે અને રાજગરો જ્યારે ગોળ સાથે મિક્સ થાય છે અને એની કોઈ પણ વાનગી જ્યારે તમે બાળકને ખવડાવો છો ત્યારે બાળકના શરીરની અંદર ખૂબ બળ વધે છે. બાળકના શરીરની અંદર હિમોગ્લોબિનની માત્રા ભરપૂર નિર્માણ કરે છે. બાળકના શરીરની અંદર હાડકાની મજબૂતાઈ વધારવા માટે, બાળકના શરીરની અંદર માંસપેશીઓને ફ્લેક્સિબલ રાખવા માટે, બાળકના શરીરની અંદર ઘણા પ્રકારના પોષક તત્વોની પૂર્તિ કરવા માટે અને ખાસ કરીને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાથી બાળકોને બચાવવા માટે રાજગરા અને ગોળની ચીક્કી, રાજગરા અને ગોળના લાડુ બાળકો માટે વરદાનરૂપ ટોનિક સાબિત થાય છે. 7મા નંબરની વાનગી એટલે ફૂલવડી. ચણાનો લોટ, થોડી માત્રામાં એમાં રવો નાખવામાં આવ્યો છે, હળદર નાખવામાં આવ્યું છે, મરી નાખવામાં આવ્યું છે, કાળા મરી સાથે એને સંયોજિત કરવામાં આવ્યું છે અને આ બધા પ્રકારના જે મરી મસાલા નાખવામાં આવ્યા છે તે માત્ર ફૂલવડીને સ્વાદિષ્ટ નથી બનાવતા, બાળકના શરીરમાં શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા ઊભી ના થાય, સરળતાથી પચી જાય અને સરળ નાસ્તાના વિકલ્પ રૂપે એક તમે નાસ્તો ઘરે બનાવી શકો એટલે ફૂલવડી. ફૂલવડીની જે તીખાશ છે તે મરચાની નથી, તે કાળા મરીને આભારી છે અને કાળા મરીની જે તીખાશ જે છે એ બાળકના શરીરની અંદર વાયુ અને કફ બંનેને સંતુલિતમાં રાખે છે. તો નાસ્તાના વિકલ્પ રૂપે તમે એને ઘરે જરૂર બનાવી શકો. 8મા નંબરની બાળકના નાસ્તાના વિકલ્પ રૂપે બીજી એક વાનગી એટલે ઘઉંના લોટની બનેલી નૂડલ્સ. ઉનાળાની અંદર આપણે ઘઉંના લોટની નૂડલ્સ બનાવતા હતા, સુકવતા હતા અને ચોમાસામાં એને ખાતા હતા. કોઈ મહિલાઓ માથા ઉપર એક મશીન લઈને આવતી હતી, આપણે એને લોટ આપતા હતા, એ પોતાની મહેનતાણું લઈને, મજૂરી લઈને આપણે સરસ પ્રકારની ઘઉંની સેવ બનાવીને એ જતી રહેતી હતી અને આ સેવ લાંબા સમય સુધી ચોમાસામાં જ્યારે આપણને કશું નહોતું મળતું ત્યારે આપણે એને નાસ્તાના વિકલ્પ રૂપે આપણે ખાતા હતા અને કોઈ સમસ્યા ઊભી નથી થતી.
પરંતુ વર્તમાન સમયમાં 5-10 રૂપિયામાં 2 મિનિટમાં બની જતી થર્ડ ક્લાસ મેંદામાંથી બનેલી આરોગ્યનો સત્યાનાશ ન કરનારી વાનગીઓ આવી અને ઘઉંની લોટની પરંપરાનો સત્યાનાશ થઈ ગયો. તો ફરીથી પરંપરા ઊભી કરીએ. ઘઉંના લોટની સરસ મેગી બનાવીએ, એના નૂડલ્સ બની શકે, સ્વીટ નૂડલ્સ પણ બની શકે, નમકીન નૂડલ્સ પણ બની શકે. તો આવી વિવિધ પ્રકારની વાનગીઓ તમે બાળકને જરૂર ખવડાવી શકો. આના સિવાય ઘરે તમે ચેવડો બનાવો, મમરા વઘારો, ચણા ચટપટી બનાવી ક્યાં આઘરી છે, સરળતાથી બની શકાય. તો બજારમાં પેકેટ ફૂડને છોડીને ઘરે આવી શ્રેષ્ઠ વાનગી જો બાળકને ખવડાવશો તો બાળકને આરોગ્યની પૂર્તિ પણ કરશે અને બાળકને સ્વાદિષ્ટ પણ લાગશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.